હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડવા, એ પણ તળિયા વગર। તો ખૂબ જ ઓછા સમયમાં સરળ રીતે પરફેક્ટ માપ સાથે ગોળ ચૂરમાના લાડુની રેસીપી જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ગોળ ચૂરમાના લાડવા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે। એટલે કે રોટલીના લોટ કરતાં થોડો ઘઉંનો કકરો લોટ આવે છે કે જે આપણે સુખડી અને લાડવા બનાવવા માટે વાપરીએ છીએ, તે જ લોટ મેં લીધો છે। પછી આપણે તેમાં 2 ચમચી જેટલો ઝીણો રવો ઉમેરીશું અને સાથે જ તેમાં 2 ચમચી જેટલું બેસન ઉમેરીશું અને પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લઈશું। રવો અને બેસન ઉમેરવાથી લાડવાનો ટેસ્ટ અને ટેક્સચર બંને ખૂબ જ સરસ આવે છે। પછી આપણે તેમાં અડધો કપ જેટલું ઘીનું મોણ ઉમેરીશું। વજનમાં જોઈએ તો ઘી 50 ગ્રામ જેટલું છે। તો મોણને આપણે સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું। આ લાડવામાં મોણ થોડું આગળ પડતું હોય છે। ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ નાખી શકો છો, પણ આના કરતાં 2 ચમચી તેલનું મોણ વધારે નાખવાનું। તો આ રીતે મુઠ્ઠી પડે તેટલું મોણ નાખવાનું। પછી 1 કપ જેટલું નવશેકું ગરમ પાણી લઈ થોડું થોડું ઉમેરી પરોઠા કરતાં કઠણ લોટ બાંધી લઈશું। તમારે એકસાથે પાણી બધું નહીં ઉમેરવાનું। આ રીતે થોડું થોડું કરીને પાણી નાખી મસળીને કઠણ લોટ બાંધવાનો અને લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું। તમે આ લોટને દૂધથી પણ બાંધી શકો છો, પણ એ લાડવા 3 થી 4 દિવસ માટે જ સારા રહે છે। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। તો અહીં મેં એકદમ સરસ કઠણ લોટ બાંધી લીધો છે। આટલો લોટ બાંધવામાં મને 1 કપ પાણીની જરૂર પડી હતી। હવે આપણે એમાંથી એક સરખા 6 થી 7 મોટા લુવા બનાવી લઈશું। તો હું આ રીતે બધા જ એક સરખા મોટા લુવા બનાવી લઈશ। તો મેં આટલા લોટમાંથી 7 નંગ જેટલા લુવા બનાવી લીધા છે। હવે આપણે તેમાંથી થોડીક જાડી ભાખરી વીણી લઈશું। તો લોટ કઠણ છે એટલે ભાખરી વીણશો તો તે આ રીતે કિનારીઓથી ફાટી જશે। તો ભાખરી કિનારી પરથી થોડીક ફાટે તો તમારે આંગળીની મદદથી આ રીતે જોઈન્ટ કરતું જવાનું। આપણે કઠણ લોટ રાખ્યો છે એટલે કિનારી પરથી ભાખરી ફાટવાની જ છે। અહીં આપણે ભાખરીને વધારે પાતળી નથી વીણવાની। ભાખરીને તમે એક બાજુ વીણી પણ શકો છો ને એક બાજુ શેકી પણ શકાય છે। તો અહીં મેં એક ભાખરી વીણી લીધી છે અને તમે જોઈ શકો છો આ રીતની ભાખરી થોડીક જાડી રાખવાની। હવે આપણે એ જ રીતે બીજી ભાખરી વીણી લઈશું અને એક સાઈડ આપણે તવાને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું। તો અહીં બીજી ભાખરી પણ વીણાઈ ગઈ છે। તો અહીં હું એ જ રીતે પહેલાં બધી જ ભાખરી વીણી લઈશ। તો અહીં મેં બધી જ ભાખરી સારી રીતે વીણી લીધી છે। સાથે જ મેં અહીં તવાને પણ ગરમ કરવા માટે મૂકી દીધો હતો। તો અહીં તવો પણ મીડિયમ ગરમ થઈ ગયો છે। તો ભાખરીને આપણે એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું। મેં અહીં લોખંડની તવી લીધી છે, પણ જો તમારી પાસે માટીની તવી હોય તો તમે માટીની તવી પર પણ ભાખરી શેકી શકો છો। એક સાઈડથી ભાખરી શેકાઈ જાય એટલે આપણે તેને ફેરવી લઈશું અને બંને સાઈડથી આપણે ભાખરીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકવાની છે। તો ભાખરીને ફેરવીને તમારે બંને સાઈડથી સારી રીતે શેકી લેવાની। આ રીતે ભાખરી શેકવાના દસ્તાથી પ્રેસ કરીને ભાખરીની કિનારીને બરાબર શેકી લેવાની। જો તમારી પાસે આ રીતે ભાખરી શેકવાનું ના હોય તો કોટનના રૂમાલની મદદથી પ્રેસ કરીને ભાખરીની કિનારી બરાબર શેકી લેવાની। ભાખરી કાચી ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું। આટલી ભાખરી શેકાતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગે છે। તો અહીં તમે જોઈ શકો છો આપણી ભાખરી બંને સાઈડથી આછા ગુલાબી રંગની થઈ ગઈ છે। તો આ ભાખરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ભાખરીને થોડીક ઠંડી થવા દઈશું। હવે એ જ રીતે આપણે બીજી ભાખરી પણ શેકી લઈશું। અહીં ઝડપથી ભાખરી શેકાઈ જાય એટલે મેં 2 ગેસ પર 2 તવી મૂકી દીધી છે। ભાખરી શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની।
બંને સાઈડથી ભાખરી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકવાની છે। તો અહીં તમે જોઈ શકો છો આપણી બીજી ભાખરી પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે અને ભાખરી આ રીતે આછા ગુલાબી રંગની થાય તેવી શેકવાની। તો હું આ જ રીતે પહેલાં બધી જ ભાખરી શેકી લઈશ। તો મેં અહીં બધી જ ભાખરી સારી રીતે શેકી લીધી છે અને ભાખરી ઠંડી થઈ ગઈ છે। તો હવે આપણે તેના ટુકડા કરી લઈશું। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। તો મેં અહીં બધી જ ભાખરીના ટુકડા કરી લીધા છે। હવે આપણે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ આ ટુકડા ઉમેરીશું અને મિક્સરને ચાલુ બંધ કરી બારીક પીસી લઈશું। તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈ ગયું છે। હવે આપણે તેને ચારી લઈશું। તો મેં અહીં ઘઉં ચારવા માટે જે ચારણો આવે છે તેનાથી ચારી લઈશ। જે પણ કંઈક મોટા ટુકડા રહે તેને બીજી વખત પીસીએ ત્યારે તેને પીસી લેવાનું। તો હું એ જ રીતે બીજું પણ પીસી લઈશ। તો અહીં તમે જોઈ શકો છો લાડવા માટેનું ચૂરમું બનીને બિલકુલ તૈયાર છે। પછી આપણે તેમાં 1 ચમચી જેટલા ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરીશું। પછી આપણે તેમાં 7 થી 8 નંગ ઝીણા સમારેલા કાજુ, 7 થી 8 નંગ ઝીણી સમારેલી બદામ અને 8 થી 10 નંગ જેટલી સૂકી દ્રાક્ષ નાખીશું। ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગોળ ઓગાળી લઈશું। તો એક કઢાઈ લઈ તેમાં આપણે અડધો કપ ઉપર 2 થી 3 ચમચી જેટલું ઘી લઈશું અને ઘીને થોડુંક ગરમ થવા દઈશું। વજનમાં જોઈએ તો ઘી 120 ગ્રામ જેટલું છે। ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું। વજનમાં ગોળ જોઈએ તો 250 ગ્રામ જેટલું છે એટલે કે ગોળ ચૂરમાનું પરફેક્ટ લાડવા બનાવવા માટે 500 ગ્રામ ઘઉંનો કકરો લોટ લીધો હોય તેની સામે તમારે 250 ગ્રામ જેટલો ગોળ લેવાનો। આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત આપણે ગોળને ઓગાળવાનો જ છે। તો ગેસની ફ્લેમ સ્લો રાખી આપણે ગોળને ઓગાળી લઈશું। ગોળને તમારે સતત હલાવતું રહેવાનું એટલે ગોળ ઝડપથી ઓગળી જાય। આટલો ગોળ ઓગાળતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગે છે। આ રીતે ગોળ ઓગળી જાય એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તરત જ ગોળ અને ઘીનું મિશ્રણને આપણે ચૂરમામાં ઉમેરી દઈશું। હમણાં ગોળ અને ઘી બંને ગરમ છે એટલે તબેઠાની મદદથી આપણે સારી રીતે તેને મિક્સ કરીશું। મિશ્રણ થોડુંક ઠંડુ થશે એટલે હાથની મદદથી આપણે મિક્સ કરીશું। આ લાડવા ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને ખાવામાં પણ હેલ્ધી છે। તો અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે આ મિશ્રણ થોડુંક નવશેકું ગરમ હોય ત્યારે જ તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લાડવા વાળી લઈશું। તો હાથમાં થોડુંક મિશ્રણ લઈ આ રીતે આંગળીઓથી પ્રેસ કરી લાડવા વાળવાના। તો તમે જોઈ શકો છો અહીં આપણા લાડવા એકદમ સરળતાથી વળી જાય છે। તો લાડવાને થોડીક ખસખસથી કોટ કરી લઈશું। જો તમે પણ આ રીતે લાડવા બનાવશો તો તમારા લાડવા પણ ખૂબ જ સરસ બનશે। તો લાડવાને આપણે એક પ્લેટમાં મૂકતા જઈશું। તો હું તમને બીજો લાડુ વાળીને બતાવું। આ લાડવાને તમે 8 થી 10 દિવસ સુધી સારા રાખી શકો છો અને તમે જોઈ શકો છો આપણા લાડવા એકદમ સરળતાથી વળી જાય છે। તો હું આ જ રીતે બીજા લાડવા વાળી લઈશ। આ લાડવા નાના બાળકોથી લઈ મોટાઓને ખૂબ જ ભાવશે। તો તમે એક વખત આ રીતે લાડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો। તો આટલા માપમાંથી મીડિયમ સાઇઝના 15 થી 16 નંગ જેટલા લાડવા બને છે। તો લાડવા કેવા બન્યા છે તે હું તમને બતાવું। તો તમે જોઈ શકો છો આપણા લાડવા એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા બન્યા છે। તો ગણેશ ચતુર્થી પર ગણપતિ બાપ્પાને ધરાવવા માટે ચૂરમાના લાડુ બનીને બિલકુલ તૈયાર છે। તમે એક વખત આ રીતે ચૂરમાના લાડુ જરૂરથી બનાવજો અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।